હાલ એ પ્રેમી બંસીની કિનારા ક્યાં મિલે મર્ગ ભૂલા બેસહારા ક્યાં મિલે ભમર એમાં શું કરે સર્વ કુદરત એ તો તારામાં સમાયેલી હા સ્વામીનાથ કરીને મીઠી મસ્કરી ના પતિ બનાવો છો મને તમારા ચરણની રજ મસ્તક ઉપર ચડાવી ન ઘટે તમને અમારો ધર્મ તો શ્રી પતિ સેવા હું છું નીતિ ધારનારી તમે દેવ મારા હું પૂજારણ તમારી પિંગલા જ્યાં જ્યાં નજર કરું ત્યાં મને પિંગલા દેખાય યહાં તું વહાં તું સર્વ સય તું દેખાય તુજ પ્રેમ સાગરમાં આજે મારી જિંદગી ચાલી પિંગલા કારણ કે સામેથી કવિરાજ આવે છે એ હાથમાં પુષ્પની માળા એ પિયું સિર ધરો ને તમારા હૈડા રસીલા એ નાથ રે સન્માન ધન પ્યારા હૈડા રસીલા નાથ રે સન્માન ધન પ્યારા
રાજસભા ભરાઈ ગઈ છે. પ્રજાજનો આપણી રાહ જુએ. પધારો રાજ કચેરીમાં. થોડી ઘણી વાર લાગે કેમ કે મારા ચાલો કચેરીની માલિક મહારાજ મને સમય નથી હા જ્યારે ફુરસત મળશે ત્યારે જરૂર આપીશ. મહારાજ આપે ગઈકાલે તો વચન આપ્યું હતું કે આવતીકાલે જરૂર હાજરી આપી અને હવે પછી એમ કહો છો કે સમય મળતા આવે. સમય કદી મળે? કવિરાજ હું તમારો નોકર નથી. મેં તમને એકવાર કીધું કે સમય મળતા જરૂર આવીશ. મહારાજ સમજુ છું પણ પ્રજાને ખાતર ભલે મારે સહન કરવું પડે પણ પ્રજાના સુખને ખાતર જરૂર એકવાર હું રાજસભાની અંદર લાવી. મહારાજ રાજસભામાં પધારો. નારી તો નરકની ખાન છે મહારાજ. મારા વચ્ચે હજી કટક શબ્દ બોલે છે. માટે કોણ છે હાજર? આવ અને બંદીવાન કરો હવે અમારાથી સંભળાતો નથી. જાઓ, ચાલો, જાઓ છે. ચાલો, જાઓ. અત્યારે તમે જાઓ. હવે પછી તમારા મહારાજને હું સમજાવીશ. પ્રાણેશ આપના માટે ચેતલ જલી જારી ભરી લાવી આપું. પિંગલા તમે પણ મારી મસ્કરી કરી રહ્યા છો. મસ્કરી નથી કરતી. આપના ઉશ્કેરા મગજને શાંત આપી રહી છે. અને કવિરાજ એટલે તો બ્રાહ્મણ અને બ્રાહ્મણ એટલે તો ગાય કહેવાય. ગાય સિંગડા લઈને મારવા એટલે મારો બચાવ નહીં કરવાનો એમ ગમે તેટલી મારકણી ગાય હોય એમ છતાં એ વધને લાયક તો નો જ કહેવાય. આવ કવિરાજ અને કલાવતી ગઈ છે રાજસભામાં સભામાં કારણ કે કવિરાજ તમને ક્યાંના સમજાવે છે એમ તમે તો રાજા છો. રાજ કચેરીમાં હાજરી નથી આપતા. તમારી હાજરીની જરૂર છે. મારું રાજ મારી પિંગલા તમે એક દિવસ રાજસભામાં ન જાઓ તો રાજ નબળું પડતું જાય અને આ પ્રજાનું હૃદય ભાંગી જાય. તમે રાજસભામાં નથી જવાના નહીં આજે નહીં કાલે જરૂર જઈશ. તો શું તમે મારા સામુ જોઈને બેઠા રહેશો? સ્વામિનાથ કુદરતના ઘરનો કેવો નિયમ છે કે જે વસ્તુ અતિ પ્રિય હોય એ સમય જતા ઝેર સમાન બને છે. મારી મજા છે થોડા મહી જાજુ કરું થાય છે. માનો પતિ મારા હાથો કુદરતનો ન્યાય છે. કુદરત સર્વ કુદરત તારામાં છે. આમાં બિચારી બીજી કુદરત શું કરે પિંગલા? તમે રાજસભામાં નથી જવાના નહીં જાઓ. તો મારે નહીં આત્મહત્યા કરવાની કોઈ જરૂર નથી. કારણ કે આત્મહત્યા કરવાનું કારણ કે આ પ્રજા રહીને ઈ મને ગુનેગાર કહે છે કે મહાદેવી પિંગલાએ મહારાજને બંધીવન રાખ્યા છે. રાજસભાની અંદર આવવા નથી દેતા એટલા માટે તારા માનને ખાતર જાઉં છું. હો? રાજ પિંગલા અલોખ નિરંજન આ કોણ પડકાર કરે? રાજના દ્વાર સુધી હા એને રોકનાર તો ગણાય છે. આને દાસ દાસીઓ ગણાય છે પણ મારી આજ્ઞા એવી છે સાધુ સંતો માટે રાજના દ્વાર હંમેશા ખુલ્લા હોવા જોઈએ. તો સાધુ સંતોને દાન આપી તેમને વિદાય કરો. સાધુને જોતા મારા પૂર્વ જન્મની વીતી મને યાદ આવે છે કે મારું રાજ છોડી અને સાધુ ભેગો ચાલ્યો જાવ. નહીં હું તો 92 લાખ સ્મરણનો રાજા છું. મને આવા કદાપી નબળા વિચાર ન હોય. પિંગલા અને દાન આપી સાધુને વિદાય આપો. હા પ્રાણેશ લ્યો યોગીરાજ આ ભિક્ષા. ક્ષમા કરો મૈયા, એ ભિક્ષા હું નથી ઈચ્છતો. મારી તો ભિક્ષા કોઈ જુદી છે. તો માગો હીરા મોતી માણેક અને જોઈ તો આ રાજપાટ. ક્ષમા કરો મૈયા, જંગલ હમારા રાજ, માણેક આ ધરતી, હીરા અને રૂપમાળ હાથથી બહુ ફરતી. આયો છો નિમતી, માં મને વતન દે તું પ્રેમથી.
હા લ્યો યોગીરાજ, આ મારું તમને વચન આપતા મારો હાથ કેમ અચકાય છે? જમણા અંગમાં કંપારી છૂટે છે, આત્મા ના પાડે છે. આત્મા કહે છે કે વચન ના દીધી કદી તું ભામીની, સતી નારી તું છે, ના ઈર્ષા કદી પતિની સ્વામીની. જમણું અંગ તારું પતિનું દુર્દશા સમજાવતું, થોભી અટકાવી મન વિચારો લાવ. કેમ અટકાય છે મૈયા? યોગીરાજ, ભગવાનને પણ તમારા ચરણે નમવું પડે એવા તમે સમૃદ્ધ મહાત્મા છો, અને આ નિર્બળ નારી પાસે વચનની માંગણી કરો છો. પણ આ બળિયા પુરુષની જાળમાં આ સ્ત્રી કદાપી ના ફસાય. તો આજ જનેતાને દ્વારે આવેલું યોગી નિરાશાની જોડીને ખાલી પાછો જશે. યોગીરાજ, ભિક્ષા જોઈ તો તૈયાર છે. એ ભિક્ષા ના પાડું છું. આશરે આવેલ ખાલી આવી ભિક્ષા ના જેવી. યોગીરાજ, માગો, અપાય એવું હશે તો હું જરૂર આપીશ. મારે તો વચનની જરૂર છે. યોગીરાજ, તમે યોગી થઈને કેમ ભૂલો છો કે નારીનું અડધું અંગ તેના પતિનું ગણાય છે? હું તમને વચન આપું, મારા પતિ ઇનકાર કરે તો સતી નારીને મૃત્યુ વસન કરવું પડે, કારણ કે પતિ પત્ની મળી અને વચન આપે તે સત્ય પ્રમાણું. બાકી બીજું રહસ્ય કેરો જાણો. તું સિદ્ધ સાચો છે, પણ તારા હૃદયમાં બીજો ભાવ છે. સમજાય છે આ વચન નથી, પણ કોઈ પ્રપંચ કેરો નિરંજન, એક સતીના શબ્દ પાછળ મારા ચરણો કેમ પાસા પડે છે? મારી જીભાન વાસા પણ બંધ પડતી જાય. જય ગુરુ મચ્છન્દનાથ. અલખ નિરંજન. બોલ મૂર્ખ યોગી, તું કોણ છે? માત્ર ભિક્ષા આંગણે લેનારને માત્ર ભિક્ષાનો અધિકાર છે, પરીક્ષાનો કદાપી નહીં. તો પછી ભિક્ષા લેનારને ભિક્ષાનો અધિકાર છે, વચનનો કદાપી નહીં. ઓ હા, પણ શબ્દ પડતા રાખ તારું હૃદય પથ્થરનું કરી. શબ્દ પડતા રાખ તારું હૃદય પથ્થરનું કરી. ભિક્ષામાં જ તારો પતિ ભરતરી. મારો પતિ. આહા, તારો પતિ ભરતરી મહાન યોગી સર્જાયો. અરે મને લાગે છે તું કોઈ પાગલ છો. પાગલ નથી, લેવા આવ્યો છું, લઈને જ જઈશ. અરે મારા પ્રાણ લઈ જા, પણ મારું સૌભાગ્ય તો નહીં જ આપે. એ તારું સૌભાગ્ય તારે હાથે સોંપવું પડશે. એનું કારણ કારણ કે સર્વે સ્વરૂપ પિંગલાના દેહ પર છે. કબૂલ. ગુરુ ભક્તિ ઇન્દ્રનું જ્ઞાન ધનારા મૂર્ખ યોગી, અરે હું તો તને ક્યારની ઓળખી ગઈ છું, પણ મને ઓળખતા હજી તને સમય લાગશે. તો કોણ રોકી શકે છે? તો પછી મેદાને પડીને લઈ જા. મૂર્ખ યોગી થઈને ભીખ માંગતા શરમાતો નથી. અરે ભિક્ષા, આજ જનેતાને દ્વારે આવેલો યોગી જરૂર ભિક્ષા લઈને આત્મબળને યોગ સિદ્ધિ સર્વે મારી પાસે જૂઠા મનોરથ જૂઠી તારી હાસ્ય. અરે તું છે સતી, હું જંગલનો જોગી જતી. ત્યાં બે શ્રેષ્ઠ હારું જૂઠું જે જોવાનું બાકી નહીં. હા હા, હું એ જ ઈચ્છું છું કે હું છું છતી અને તું છો જોગી જતી. હું ઉજ્જવળ પતિના સંગાતથી. અરે તારામાં તાકાત હોય તો લઈ જજે મુજનાથ મારા હાથથી. હા હા, હું એ જ ઈચ્છું. થોડી બધા બકવાસ અડ તું હોડના મેદાનમાં. અરે કર્તવ્ય લેજે કાયમ, ધર્મ લેજે ધ્યાનમાં. અરે તારો ધર્મ વિસરતો. સટ! મને મારો ધર્મ તું સમજાવતી. આશીષ છે મારા ગુરુની કાતો મહારાજ યજ્ઞની તાકાત છે. તું મને મારો ધર્મ શું સમજાવે? એક તું જ મારી જાત છે. જ્યારે જા મૂર્ખી યોગી, જ્યારે જા મૂર્ખી યોગી, સમજાવતા ઘણો સમજાયો, સમજાવતા સમજો નહીં અજ્ઞાનતાના મૂળ. સેવ્યા છે તે ઘણા ગુરુના ચરણ, પણ અવતાર તારો ધૂળ છે. માત્ર હું ભરતની ભિક્ષા હું માંગુ. એનો ઇનકાર કરું. એનો ઇનકાર કરે છે? આ જોડી આયા ધરતો જાઉં છું. જેથી તારો પદ્ધતિ ભરતરી તારી માથે હજારો વાર ફિટકાર છે, અરે હજારો વાર ધિક્કાર છે. જેથી આ જોડીને આ સીપ્યો નહીં મારા ગુરુના આશ્રમમાં આવજે. રેજે સાવજ બની છેલ્લા શબ્દ કહીને જાઉં છું. ત્યાગની જોડી અહીં ધરતો જાઉં. દાસી, આ જોડીને જીત્યો, ઉપાડીને બહાર ફેંકી દે. ફેંકી દે. જોડી ઉપાડતા ચમત્કાર દેખાય છે. ભલે પડી, સમય જશે ત્યારે જોયું જશે.